નમસ્તે ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે મીઠાઈવાળાની દુકાન જેવી એકદમ પરફેક્ટ માપ સાથે અને એકદમ પરફેક્ટ ટિપ્સ સાથે કાજુ કતરી બનાવશું। કાજુ કતરી ઘરે ખૂબ જ આસાનીથી બની જાય છે, ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે અને ઓછા ખર્ચમાં બનશે। કાજુ કતરી બનાવવાની શરૂઆત કરીએ એની પહેલાં તમને એક વિનંતી કે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલા બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી તમને મારી નવી નવી રેસિપીઓનું નોટિફિકેશન મળતું રહે। સબસ્ક્રાઈબ કરવું એ એકદમ ફ્રી છે, એટલે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। કાજુ કતરી બનાવવાની શરૂઆત કરી દઈએ આપણે। કાજુ કતરી બનાવવા માટે એનું એકદમ પરફેક્ટ માપ હોવું જરૂરી છે। ટિપ્સ નંબર 1 કે પરફેક્ટ માપ સાથે બનાવશું તો કાજુ કતરી એકદમ પરફેક્ટ બનશે। તો સૌથી પહેલાં આપણે કાજુ લઈ લઈશું। મેં અહીંયા 500 ગ્રામ કાજુ લીધા છે, આખા કાજુ છે। જો આવી રીતે કટકા કાજુ હોય એની તમે પણ કાજુ કતરી બનાવી શકો છો, અને કટકા કાજુ છે એ થોડાક બજારમાં સસ્તા મળતા હોય છે। તો મારી પાસે આટલા હતા એટલે આજે હું આખા કાજુનો ઉપયોગ કરીશ। 500 ગ્રામ કાજુની સામે 400 ગ્રામ ખાંડ જોશે આપણે, તો મેં અહીંયા 500 ગ્રામ કાજુ અને 400 ગ્રામ ખાંડ લીધા છે। સૌથી પહેલાં કાજુને આપણે પાવડર બનાવી લઈશું। મેં અહીંયા 1 થી 2 મિનિટ માટે કાજુને શેકી લીધા હતા। થોડાક ઠંડા થઈ ગયા પછી મિક્સર જારની અંદર થોડા એડ કરતા જશું અને પલ્સ ઉપર આપણે એને 3 થી 4 વાર ફેરવશું અને એકદમ પરફેક્ટ એવો પાવડર બની જશે। હવે એક વાસણની અંદર ગરણી મૂકી અને આપણે આ કાજુના પાવડરને ચાળી લેશું। ના ચાળીએ તો પણ ચાલે, પણ ક્યારેક સરખી રીતે પીસાણું ના હોય તો થોડાક કાજુના કટકા રહી જાય। જો થોડુંક એવું આવું ચાળીને લઈ લઈએ તો એકદમ પરફેક્ટ એવો આપણને કાજુનો પાવડર મળી જાય। તો 1 બાય 1 બધા જ કાજુને આવી રીતે પીસી લેશું અને પછી આવી રીતે એકદમ પરફેક્ટ એવો પાવડર બનાવી લેશું। તો હવે કાજુનો પાવડર બનીને રેડી થઈ ગયો છે, તો એની અંદર આપણે મિલ્ક પાવડર એડ કરવાનો છે। તો મેં અહીંયા 500 ગ્રામ કાજુની સામે 5 ચમચી મિલ્ક પાવડર લીધો છે, તો આપણે 5 ચમચી ભરીને મિલ્ક પાવડર એડ કરી દઈશું કાજુના પાવડરની અંદર। ટિપ્સ નંબર 2 કે જો કાજુ કતરીની અંદર આપણે થોડોક મિલ્ક પાવડર કે ફ્રેશ માવો એડ કરશું તો કાજુ કતરી છે એકદમ મીઠાઈવાળાના દુકાન જેવી બનશે, એટલે જરૂરથી ઉમેરવું। અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરશું અને બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને સરખી રીતે મિક્સ કરી દઈશું। તો ફ્રેન્ડ્સ, કાજુ કતરી માટેનું મિશ્રણ છે એ રેડી થઈ ગયું છે। હવે આપણે ચાસણી બનાવી લઈએ। તો મેં અહીંયા નોનસ્ટિક પેન લીધી છે, એની અંદર 400 ગ્રામ ખાંડ એડ કરી દઈશું અને 1 કપ પાણી એડ કરશું। ખાંડ ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે, તો જ પરફેક્ટ ચાસણી બનશે। તો ફ્રેન્ડ્સ, ટિપ્સ નંબર 3 કે જો કાજુ કતરી એકદમ પરફેક્ટ બનાવવી હોય તો એના માટે એની ચાસણી પરફેક્ટ બનાવવી ખૂબ જ જરૂરી। તો અહીંયા આપણે 1 તારવાળી ચાસણી લેવાની છે। તો કાજુ કતરી પરફેક્ટ બનાવવા માટે ચાસણી પણ પરફેક્ટ બનાવવી ખૂબ જ જરૂરી છે। હવે ખાંડ છે એ પીગળીને રેડી થઈ ગઈ છે, આપણે એને હલાવતા રહીશું અને ચેક કરશું કે આપણને 1 તારની ચાસણી બની જાય ત્યારે આપણે એમાં કાજુનું જે મિશ્રણ રેડી કર્યું છે એ એડ કરવાનું છે। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે 1 તારની ચાસણી બનીને રેડી થઈ ગઈ છે। હવે એની અંદર આપણે કાજુનું મિશ્રણ છે એ એડ કરી દઈશું। તો ફ્રેન્ડ્સ, હવે આપણે બધું જ મિશ્રણ છે એ ચાસણીની અંદર એડ કરી દઈશું। કાજુનો પાવડર એડ કરી દીધા પછી આપણે એને તરત જ મિક્સ કરી દઈશું। નીચે ચોટે નહીં એનું ધ્યાન રાખશું। એટલે ફ્રેન્ડ્સ, જો કાજુ કતરી બનાવવી હોય તો થોડુંક જાડા તળિયાવાળું વાસણ લેવાનું, અને નોનસ્ટિક વાસણ હશે તો ચોટવાની બીક નહીં રહે અને નીચે ચોટે નહીં એના માટે આવી રીતે સતત હલાવતા રહેવાનું અને બધી જ બાજુથી સરખી રીતે ચાસણીમાં કાજુનો પાવડર મિક્સ થઈ જાય એવી રીતે પરફેક્ટ રીતે મિક્સ કરી દઈશું। 5 થી 7 મિનિટ માટે આપણે કન્ટિન્યુ હલાવશું અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ રાખી અને આવી રીતે બધી જ બાજુથી કાજુ કતરી ચોટે નહીં એનું ધ્યાન રાખતા જશું। તો 5 થી 7 મિનિટ પછી કાજુ કતરી હવે ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે અને હવે છેલ્લે આપણે 2 ચમચી ઘી એડ કરી દઈશું। ઘી એડ કરી ફરીથી સરખી રીતે મિક્સ કરી 1 થી 2 મિનિટ કૂક થવા દઈશું।
તો ફ્રેન્ડ્સ, આપણે કાજુ કતરી છે રેડી થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કન્ટિન્યુ 5 મિનિટ માટે આપણે આને હલાવતા રહીશું, એટલે કાજુ કતરી છે ઝડપથી ઠંડી થઈ જાય. હવે 5 મિનિટ પછી આપણે એક બટર પેપર લઈ લઈશું. એની ઉપર આપણે કાજુ કતરીનું મિશ્રણ છે એડ કરી દઈશું અને આને હવે આપણે સરખી રીતે મસળી અને એકદમ સોફ્ટ એવો લોટ બાંધીએ એવું રેડી કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, કાજુ કતરીના આ લોટને સરખી રીતે મસળવો ખૂબ જ જરૂરી છે. હાથમાં થોડું ઘી લગાડી અને આપણે રોટલીનો લોટ બાંધતા હોય એવી રીતે એકદમ પરફેક્ટ રીતે મસળવાનો છે. થોડોક લોટ ગરમ છે એટલે આવી રીતે બટર પેપરનો ઉપયોગ કરશો તો સરખી રીતે લોટ બંધાશે. એના લીધે લોટને ગરમ પણ નહીં લાગે અને સરખી રીતે મસળાઈ જશે. હવે આ લોટની ઉપર આપણે બીજું બટર પેપર એડ કરી અને આવી રીતે વેલણથી જે સાઈઝનું તમારે જેટલી થિકનેસ રાખવી હોય કાજુ કતરીની એવી રીતે વણી લેશું. તો અહીંયા આસાનીથી વેલણથી વણાઈ જાય છે. બટર પેપર ઉપર નહીં રાખો તો પણ ચાલશે. અને આવી રીતે એક સરખા એવા હવે પીસીસ કરી લઈશું. તો મેં અહીંયા પીઝા કટરની મદદથી આપણે જે ડાયમંડ શેપની કાજુ કતરી આવે એવી રીતે આપણે એને કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, ટિપ્સ નંબર 4 કે કાજુ કતરી પરફેક્ટ બનાવવા માટે થોડી ગરમ હોય ત્યારે એને સરખી રીતે મસળવી ખૂબ જરૂરી છે. જો ગરમ ગરમ હશે ત્યારે જ આપણે એને વણવાની છે. ઠંડી થઈ ગયા પછી કાજુ કતરી છે એ વણાશે નહીં. એટલે થોડીક ગરમ હોય ત્યારે જ આપણે આ પ્રોસેસ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, બજારમાં જે કાજુ કતરી મળે છે એની ઉપર ચાંદીનો વરખ લગાડેલો હોય છે. જો તમને પસંદ હોય તો આ ટાઈમે આવી રીતે પીસીસ થઈ જાય પછી ચાંદીનો વરખ ઉપરથી લગાડી દેવાનો. હું ચાંદીનો વરખ નહીં લગાડું આજે, હું આમનામ જ કાજુ કતરી રાખીશ. તો ફ્રેન્ડ્સ, હવે કાજુ કતરી છે એકદમ પરફેક્ટ રીતે રેડી થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે બજાર જેવી દેખાઈ આવે છે. જો ઉપર ચાંદીનો વરખ લગાડીએ તો કોઈને ખબર પણ ના પડે કે આ ઘરે બનાવી છે. તો ફ્રેન્ડ્સ, તમે બધી ટિપ્સને જો ફોલો કરશો અને ચાસણી, કાજુ અને બધાનું મેજરમેન્ટ સરખી રીતે રાખશો તો એકદમ મીઠાઈવાળાના દુકાન જેવી કાજુ કતરી તમે ઘરે આસાનીથી બનાવી શકશો. તો ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ એવી ખૂબ જ સ્વાદિષ્ટ એવી કાજુ કતરી બનીને રેડી થઈ ગઈ છે. અને ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલા બેલ બટનને પ્રેસ કરી દેજો જેથી તમને મારી નવી રેસીપીનું નોટિફિકેશન. થેન્ક યુ ફોર વોચિંગ. ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.